ઓકે, આપની સામે સ્ક્રીન આવી ગઈ છે? હા પ્રભુજી, શરૂ કરો. યસ યસ યસ. તો ટોટલ આપણે આ માઇન્ડ ગોહિતમાં કર. બધાને મ્યુટ કરી દઉં છું, બેકગ્રાઉન્ડ અવાજ જેથી ન આવે, અને આપ સૌ બી પોતપોતાને મ્યુટ રાખજો. તો આપણે આજે માઇન્ડ કંટ્રોલ ટેકનિક જે છે એમાં લગભગ આપણે 30 ટેકનિક શીખશું. હવે જેમ આપણે છઠ્ઠા અધ્યાયમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પૂછીએ છીએ, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ ધ્યાન યોગનું આખું ડિસ્ક્રિપ્શન આપે છે અને કેવી રીતે આપણે ધ્યાન કરવું જોઈએ એ ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે. એટલે 32મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ બધું સમજાવે છે. ત્યાર પછી અર્જુન 37મા શ્લોકમાં પૂછે છે કે ભાઈ તમે જે આ પદ્ધતિ મને કીધી એ તો બહુ જ અઘરી લાગે છે અને પ્રેક્ટિકલ બી નથી લાગતી. હવે અર્જુન જેવાને જે પ્રેક્ટિકલ ન લાગતી હોય, કારણ કે એ રીઝન આપે છે કે ભાઈ મનને કંટ્રોલ કરવું બહુ ડિફિકલ્ટ છે. અને એ એક બીજી કમ્પેરિઝન બી આપે છે કે મનને તો વાયુ કરતા બી અઘરું છે કંટ્રોલમાં રાખવું. કદાચ વાયુને તો આપણે કંટ્રોલમાં કરી શકતા હોય, અર્જુન પાસે એવી શક્તિ હતી, પણ અર્જુન પોતે કહે છે કે વાયુને બી કંટ્રોલ કરવા કરતા મનને કંટ્રોલ કરવું બહુ, એટલે કે મનને નિયંત્રણમાં રાખવું બહુ જ અઘરું છે. તો હવે જો અર્જુન માટે મનને નિયંત્રણમાં રાખવું અઘરું હોય તો આપ સમજી શકીએ છીએ, આપણે બધા જાણીએ છીએ કે ભાઈ આપણા માટે મનને કંટ્રોલમાં કેવી રીતે આપણે બહુ ડિફિકલ્ટ છે અથવા બહુ જ અઘરું છે. આપણે મન આપણો માલિક થઈને બેઠેલો છે, પણ એકચ્યુઅલી આપણે કરવાનું છે શું કે ભાઈ આપણે મનને આપણા નિયંત્રણમાં રાખવાનું છે, મનને આપણા અંડરમાં રાખવાનું છે, મનને આપણા કંટ્રોલમાં રાખવાનું છે, મનની ઉપર આપણે પ્રભુત્વ મેળવવાનું છે. તો આપણે લગભગ આમાં 30 ટેકનિક જોશું, એમાંથી 11 ટેકનિક આપણે ફિઝિકલ ટેકનિક છે, એટલે કે એ રિલેટેડ આપણે કેવી રીતે આપણા શરીરમાં ને બધામાં પ્રક્રિયાને બધી કરવી જોઈએ, ખાવા બેસવાની, ઉઠવાની, સુવાની, એ બધી જાણશું. આપણે 7 પ્રક્રિયા છે કે આપણે મેન્ટલ ટેકનિક, એટલે કે આપણે બુદ્ધિથી અને આપણા મનથી કેવી રીતે વિચારવું જોઈએ અને કેવી આપણી વિચાર પ્રણાલિકા હોવી જોઈએ કે જેથી કરીને આપણે માઇન્ડને કંટ્રોલમાં કરી શકીએ. અને 12 ટેકનિક છે આપણે સ્પિરિચ્યુઅલ, એટલે કે આધ્યાત્મિક ટેકનિક. તો આપણે પેલા વિચાર્યું હતું કે ભાઈ આને આપણે 2 પાર્ટમાં ડિવાઈડ કરશું, પણ મારા ખ્યાલથી 2 કરતા જો આપણે આને 3 પાર્ટમાં ડિવાઈડ કરશું, આજે જેમ કે ફિઝિકલ ટેકનિક લઈએ, પછી આપણે મેન્ટલ ટેકનિક અને સ્પિરિચ્યુઅલ ટેકનિક, એવી રીતે 3 ભાગમાં ડિવાઈડ કરશું તો વધારે સરસ રીતે આપણે કરી શકશું. કારણ કે આમ કરવું હોય તો કમ્પ્લીટ અડધી કલાકમાં બી થઈ જાય આખું, પણ એમાં શું છે કે પર્પઝ આપણને નહીં થાય. કારણ કે આપણે અત્યારે શું છે, આમાં ઘણી બધી ટેકનિકો થોડી ઘણી જાણતા બી હશો, પણ આપણે મેઇન સ્ટ્રેસ આપવાનો છે કે ભાઈ એ ટેકનિકને આપણે અનુસરવી કેવી રીતે, એ ટેકનિકને આપણે ફોલો કેવી રીતે કરવી. કારણ કે મેઇન ચીજ છે કે એને ફોલો કરવી અને અનુસરવીને આપણે લાઈફમાં આપણે એપ્લાય કરવાની, તો જ આપણને ફાયદો થાય. નહીં તો પછી આપણને કોઈ એનો ફાયદો ન થાય. ખાલી જાણી લઈને તો શું કરીએ આપણે, ઓકે, ખાલી આપણા માઇન્ડમાં એક કચરાની જેમ ભરાઈ જાય. તો એ રીતે આપણે એને એપ્લાય કરવા ઉપર વધારે સ્ટ્રેસ છે. અને આ જે પ્રેઝન્ટેશન બનાવેલું છે એ મેઇનલી એપ્લિકેશન ઉપર બનાવેલું છે કે આપણે આપણી લાઈફમાં એપ્લાય કેવી રીતે કરવું કે જેથી કરીને આપણે આપણા મનને આપણે વર્ચસ્વ ઉપર એના ઉપર મેળવી શકીએ અને આપણા કંટ્રોલ, આપણા નિયંત્રણ હેઠળ રાખી શકીએ. આપણે મનના માલિક બનીએ, નહીં કે મન આપણો માલિક બને. અને જો એકવાર આપણે મનના માલિક બની જઈએ તો પછી જેમ કહેવત છે ને કે ભાઈ ગાય અને મન જ્યાં દોરે ત્યાં જાય. પેલા કહેવત હતી કે ગાય, દીકરી અને મન દોરે ત્યાં જાય. હવે આજકાલ દીકરી વર્ડ હટાવી દીધો છે, કારણ કે એ લોકો બધા આપણે ઇન્ડિપેન્ડન્ટ થઈ ગયા છે. આજકાલ એટલું બધું આપણે ડોમિનન્ટ નથી થવાતું. તો ડેફિનેટલી આપણે મન અને ગાયની સાથે કમ્પેરિઝન કરેલું છે કે જેમ આપણે એને દોરીએ, એટલે કે જેવી રીતે આપણે એને ગાઈડ કરીએ એ રીતે મન આપણું વળે. તો હવે આપણે શરૂ કરીએ. પહેલી આપણે 11 ટેકનિક ફિઝિકલ ટેકનિક જોશું. તો સૌથી પહેલી ટેકનિક છે એમાં એક્સરસાઇઝ. હવે એક્સરસાઇઝ આપણને ઘણા લોકોને લાગે છે કે બહુ મોટો આમ જાણે પહાડ તૂટી ન પડે કે ભાઈ એક્સરસાઇઝ કરવાની એટલે કે વ્યાયામ કરવાનું, કસરત કરવાની. તો ડેફિનેટલી આપણને થોડી ઘણી આપણે વ્યાયામ ને કસરત કરવાની છે. અને આમાં એવું કંઈ બહુ મોટો કંઈ પહાડ તૂટી પડે એવો નથી. બહુ સિમ્પલ નાની એક્સરસાઇઝ આપણે કસરત કરી શકીએ છીએ. બેઠા બેઠા બી આપણે કસરત કરી શકીએ છીએ. જેમ કે દિવસમાં આપણે 10 થી 15 મિનિટ આપણે કોઈ બેઠા એવી કસરત કરીએ તો પણ આપણી સરસ રીતે આપણું જેને કે બોડી બધી રીતે આપણું ફોલ્ડ અથવા ફ્લેક્સિબલ રીતે રહી શકે. જેમ કે હું એક્ઝામ્પલ આપું, આપણે જેમ કે આપણે અષ્ટાંગ યોગમાં જાણ્યા હતા કે ભાઈ 8 જગ્યાએથી આપણું બોડી ફોલ્ડ થઈ શકે છે. જેમ કે ગળાથી, કંધાથી, કોણીથી, આંગળાથી. તો આપણે 8 જગ્યાથી જ્યાં જ્યાં ફોલ્ડ થાય છે, ખાલી 2 જગ્યાએ બેઠા આપણે જો થોડી ઘણી એક્સરસાઇઝ કરી લઈએ તો બી થઈ જાય. જેમ કે માની લો ગળાથી ફોલ્ડ થતું હોય, પેલું આપણે લઈએ, આપણે આમ છે, આમ છે, પછી આપણે રાઉન્ડ મુવમેન્ટ છે, એન્ટી ક્લોક મુવમેન્ટ છે, એ બધું આપણે કરી લઈએ. કંધાથી આપણે જે છે થોડા ઉપર નીચે આમ કરી લઈએ તો બી આપણી એક્સરસાઇઝ થઈ ગઈ અને 8 જગ્યાએથી આપણું સરસ મજાનું બોડી ફોલ્ડ થઈ ગયું આપણે. તો એ પણ આપણે કરી શકીએ છીએ. એના સિવાય બીજી જે છે આપણે જેમ કે વોકિંગ.
આપણે આખા દિવસમાં કમસે કમ 10, 15, 20 મિનિટ કે અડધી કલાક જો ચાલી લઈએ અને નોર્મલ સ્પીડે, એવું નથી કે આપણે બ્રિસ્ક વોકિંગ કરવાનું છે જેમ કે ટ્રેડમિલ ઉપર જે બધા માણસો દોડતા હોય છે, આપણે એવું બી કરવાનું નથી. નોર્મલ આપણે આપણું ચાલીએ તો બી આપણી સરસ મજાની એક્સરસાઇઝ થઈ જાય. અને પછી એવી જ રીતે બીજી એક એક્સરસાઇઝ છે કે ભાઈ આખા દિવસમાં 2 થી 4 કલાકની જો ચાળ ઉતર આપણે કરી લઈએ તો પણ ધેટ ઇઝ ઓલ્સો અ ગુડ એક્સરસાઇઝ. એટલે કે આ બધી આપણી સિમ્પલ એક્સરસાઇઝ આપણે કરીએ આખા દિવસમાં તો પણ એ ઇનફ છે. આપણે આપણા મનને કંટ્રોલ કરવા માટે પણ એ આપણને બહુ સારો મોટો રોલ પ્લે કરી શકે છે. આ બધી નાની નાની ટિપ્સ છે જે આપણને બહુ મદદ થશે. તો પેલી આપણે એક્સરસાઇઝને ડેફિનેટલી આપણી લાઈફમાં જો રૂટીન બનાવી લઈએ, કોઈ એવું જીમમાં બી જવાની જરૂર નથી કે જીમમાં જવાનું, એના માટે કોસ્ચ્યુમ લેવાના, એના માટે મેટ લેવાનું, એના માટે શૂઝ લેવાના, એ બધું બી કઈ કરવાની જરૂર નથી. એમાં બધા સાધનો વસાવવાની જરૂર નથી. જેમ ખાલી આપણે કીધું ને આવી નાની નાની સિમ્પલ એક્સરસાઇઝ આપણે કરતા રહીએ તો બી આપણો પર્પસ સર્વ થઈ જશે. પછી આવે છે સ્લીપિંગ, એટલે કે સુવાની આદત. હવે આપણે સુવા માટે બી આપણે એક આદત કેળવી લઈએ. આપણે જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા અધ્યાયમાં જે એક શ્લોકમાં કીધેલું કે જે વધારે સૂવે છે, વધારે ખાય છે અને વધારે કામ કરે છે, અથવા વધારે આપણે આનંદમાં અને રિક્રિએશન એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થાય છે, એના માટે આ યોગ બરાબર છે નહીં અને એ લોકો ન કરી શકે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. તો ડેફિનેટલી આપણે પણ સુવાની એક નોર્મલ હેબિટ પાડવી જોઈએ. દિવસમાં 6 થી 8 કલાક કહીએ છીએ કે આઈડિયલ સ્લીપ આપણે કહેવાય. અને એ પણ સ્લીપ આપણે જેમ ઊંઘ લઈએ ને એકદમ સરસ મજાની આપણે ઊંઘ લેવાની. આપણે જેમ કે ગાડલામાં પડીએ, ભગવાનનું એક માળા લઈ લઈએ કે એક નામ જપી લઈએ અને મન થોડું શાંત કરીને આરામથી સ્વસ્થ મને સુઈ જઈએ અને આપણે સવારે ઉઠીએ, કદાચ રાતના આપણને કદાચ કોઈ બાથરૂમ કે જવા માટે ઉઠવું પડે તો ઓકે, ફરીથી પાછા આપણે સુઈ ગયા. એ પ્રમાણે એમ નહીં કે રાતના આપણે ઉઠ્યા હોય ત્યારે પાછો આપણે મોબાઈલ હાથમાં લેવાનો, લાવ ને કઈ એવું હોય તો જોઈ લઈએ ને એવું બધું કઈ નહીં. સરસ મજાની આપણે 6 થી 8 કલાકની નીંદર લઈએ તો પણ એ આપણને મન ઘણું શાંત રાખવામાં મદદ કરે છે આપણને. અને જો આપણે એક હેબિટ કેળવી લઈએ કે ભાઈ આપણે 9 થી 10 વાગ્યાનો ટાઈમ બાંધી લઈએ કે આ ટાઈમમાં સુઈ જવાનું, વધારે મોડું બી સૂવું ન જોઈએ અને આપણે જે આપણા શેડ્યુલ પ્રમાણે 6 થી 8 કલાક પ્રમાણે કાઉન્ટ કરી લેવાના કે સવારે 5 વાગે કે 6 વાગે ઉઠી જવાનું. અને જો કોઈ એમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા હોય તો બહુ જ સારું, બહુ જ ઉત્તમ. અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જો માળા કરતા હોય તો એનાથી વધારે ઉત્તમ કોઈ ચીજ છે નહીં. મારા ખ્યાલથી જેમ કે ગુરુનાથ પ્રભુજી ની બધા જે છે એ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠે છે અને ઓલરેડી સરસ મજાની 20 થી 22 કે 24 માળા જેવી કરે છે એ લોકો. ત્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી. એમ આઈ રાઈટ ગુરુનાથ પ્રભુજી? ઓકે. વાહ, 32 માળા કરે છે ગુરુનાથ પ્રભુજીએ ચેટ બોક્સમાં લખેલું છે. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રભુજી. ઓકે, અને ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે હવે શું છે, આજકાલ જેમ કે દિવસમાં આપણે 15 મિનિટથી લઈને અડધી કલાકનો જો કોઈ પાવર નેપ લઈ લઈએ તો પણ એ આપણને ઘણો ફાયદાકારક થાય છે. આપણી બુદ્ધિ પણ સારી ચાલે છે, આપણું મન પણ શાંત રહે છે. અને આજે જેમ કે આ પાવર નેપની જે ટેકનિક છે ને, ઘણી મોટી મોટી મલ્ટીનેશનલ કંપનીઓમાં પણ એ લોકો છે ને આનું આચરણ કરેલું છે. આખા દિવસમાં બધા એમ્પ્લોઈઝને એ લોકો સુખ સગવડ એવી આપે છે કે તમે 15 મિનિટથી લઈને 30 મિનિટ સુધી ગમે ત્યારે તમે પાવર નેપ લઈ શકો છો. કારણ કે એ લોકોએ પણ જાણેલું છે કે ભાઈ એનું એમ્પ્લોય જો એના 8 કલાકની ડ્યુટીમાં જો 15 મિનિટથી લઈને અડધી કલાકનો કોઈ પાવર નેપ લેતો હોય તો એની કાર્યક્ષમતામાં છે ને ઓર સરસ શક્તિ આવે છે, એ સારું વિચારી શકે છે, એની પ્રોડક્ટિવિટી વધે છે, એની એફિશિયન્સી વધે છે. તો ડેફિનેટલી આપણે આખા દિવસમાં આવો જો કોઈ પણ ટાઈમ એવું બાંધી લઈએ અને પાવર નેપ લઈ લઈએ તો એ આપણને ઘણો ફાયદાકારક થાય છે. મન પણ આપણું ઘણું શાંત રહે છે અને વધારે ફાયદો આપણી બુદ્ધિને કરે છે. અને બુદ્ધિને જો ફાયદો કરે તો બુદ્ધિ મનને કંટ્રોલ કરે છે. એ આપણે એક સ્લાઇડમાં જોઈ ગયા હતા આપણે કે મન ઉપર બુદ્ધિ છે અને બુદ્ધિ ઉપર આપણે આત્માને આપણે જોઈ ગયા હતા એ સ્લાઇડમાં. તો આવી રીતે ડેફિનેટલી આપણને બુદ્ધિને ફાયદો કરે છે પાવરને. હવે પછી આપણે બહુ મહત્વની આ ચીજ છે કે આપણી ફૂડિંગ હેબિટ આપણે કેવી રીતે કેળવવી જોઈએ. આપણે 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે આપણે શ્રદ્ધા કેવી રીતે કેળવાય છે. એમાં સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ શરૂઆત ખાવાથી કરે છે, ત્યાર પછી યજ્ઞ, તપ, દાન એ બધું આપણને સમજાવે છે. તો આપણને જે ખાવાના ઉપરથી શરૂઆત કરે છે એમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8 થી લઈને 10મા શ્લોકમાં આપણને સમજાવે છે કે સાત્વિક ફૂડ કોને કહેવાય, રાજસિક ફૂડ કોને કહેવાય અને તામસિક ફૂડ કોને કહેવાય, એ આપણે જાણી ગયા છે. અને બધાના કેવા કેવા ફૂડના પ્રકાર બી આપણે એમાં જાણ્યા હતા કે કેવા એની કેરેક્ટરિસ્ટિક્સ હોય, કેવા કેવા ફૂડ એટલે કે ખોરાકની ખાસિયત હોય છે અને કેવી આપણા મનસ્થિતિ ઉપર અસર કરે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણે આપણને સરસ રીતે સમજાવ્યું હતું. તો આના બાબતમાં આપણે થોડી ઘણી ટિપ્સ જોઈ લઈએ આપણે કે નોર્મલી આપણે જે જંક ફૂડ હોય છે એ જંક ફૂડને આપણે અવોઇડ કરવું પડે.
જંક ફૂડમાં જેમ કે આજની તારીખમાં આપણે પીઝા, બર્ગર ને આ બધા જે સ્પાઇસી ફૂડ ને બહુ જ ઓલા બધા બનેલા હોય છે, એ બધા આપણે એને થોડાક જંક ફૂડ તરીકે કહી શકીએ. કારણ કે એમાંથી આપણને જે આપણી જે ન્યુટ્રિશનલ લેવલ હોય છે બહુ ઓછું મળે છે, બાકી બધું બેકાર જ જાય છે. અને જે પ્રમાણે આપણે એ સ્લાઇડમાં બી ત્યારે કવર કર્યું હતું કે જે મેઇન ઓલું જે હોય છે એ આપણે સ્ટૂલ રૂપે બધું બહાર નીકળી જાય છે, અને જે સૂક્ષ્મ હોય છે એ આપણી બુદ્ધિમાં આપણને પહોંચાડે છે એ ફૂડ. તો ડેફિનેટલી આવા બધા જંક ફૂડ આપણે એવોઇડ કરવા જોઈએ. અને શું આપણે વધારે ખાવું જોઈએ તો કે સૂપ, સલાડ્સ અને સ્પ્રાઉટ્સ. સ્પ્રાઉટ્સ એટલે કે ફણગાવેલા કઠોળ છે, મગ છે, મઠ છે, ચણા છે, એ બધું જો આપણે બ્રેકફાસ્ટમાં થોડું ઇન્ક્લુડ કરીએ આપણને તો બહુ સરસ આપણને મળે. બ્રેકફાસ્ટમાં નોર્મલી આપણે બ્રેડથી શરૂઆત કરીએ છીએ, તો બ્રેડ તો નોર્મલી એવોઇડ જ કરવી જોઈએ. કારણ કે બ્રેડ ખાઈ ખાઈને આપણે નોર્મલી બ્રોડ થતા હોઈએ છીએ, બીજો કોઈ આપણને ફાયદો થતો નથી. એમાં થોડે ઘણી અંશે જે આપણે શું કહેવાય બ્રાઉન બ્રેડ હોય છે એ કદાચ થોડુંક ફાયદા કરે છે, પણ વ્હાઈટ બ્રેડ તો એકદમ ખાવી ન જોઈએ આપણે. એ તો આપણે કહીએ ને કે એક જાતનું આપણે તામસી ફૂડ જ ગણાય છે આપણે, તો એને આપણે એવોઇડ કરવું જોઈએ. અને સાથે સાથે આપણે ફ્રૂટ્સ અને વેજીટેબલ્સ આપણા ડાયટમાં ઇન્ક્લુડ કરવા જોઈએ. નોર્મલી દિવસના 3 ફ્રૂટ આપણે ખાવા જોઈએ. એકમાં એક કેળું આવી ગયું અને એક એપલ. એપલ માટે તો કહેવત બી છે કે એપલ અ ડે કીપ્સ ધ ડોક્ટર્સ અવે. એટલે એપલ અને કેળું જો આપણે કન્ટિન્યુઅસલી ખાઈએ ડેઈલી, અને જે ત્રીજું ફ્રૂટ છે એ આપણે કોઈ બી સિઝનલ ફ્રૂટ આપણે ચૂઝ કરી શકીએ, સંતરા છે, તરબૂચ છે, આ કે વોટેવર જે આવતું હોય એ પ્રમાણે. અને ડેફિનેટલી જેટલા બને એટલા ગ્રીન વેજીટેબલ્સ, લીલોતરી વેજીટેબલ્સ આપણે આપણા આહારમાં ઇન્ક્લુડ કરવા જોઈએ, તો એ આપણું સાત્વિક ફૂડ ગણાય. અને બીજું એક આ મહત્વનું છે કે ભાઈ આપણે 80-20 રૂલ ફોલો કરવા જોઈએ. એટલે કે શું, આપણને અત્યારે ખાવાની છે ને એવી આદત પડી ગઈ છે, જેમ આપણે ગાડીને આપણે પેટ્રોલ પંપમાં લઈ જઈએ અને ઓલાને કહીએ ને ટંકી ફૂલ કરી દો, બસ એવી રીતે. એટલે આપણે કન્ટિન્યુઅસલી આપણે ખાતા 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 જઈએ, જ્યાં સુધી આપણને 2-3 ઓળકાર ન આવે ત્યાં સુધી આપણે ઓલું ન છોડીએ. પણ નોર્મલી શું છે, એવો એક નિયમ છે કે ભાઈ આપણે 80% આપણું પેટ ભરવું જોઈએ, 20% આપણું પેટને ખાલી રાખવું જોઈએ. તો જેથી કરીને શું છે, આપણે હંમેશા સ્ફૂર્તિદાયક રહીએ. આપણને ઘણીવાર સૂતા પછી નીંદર કેમ આવે છે? કારણ કે આળસનું પ્રતીક છે. કારણ કે એટલું પેટ ભરીને ખાધું હોય અને પછી આળસ ચડે, ને આળસ ચડે એટલે પછી આપણે નિંદ્રામાં વયા જઈએ. અને આળસ અને નિંદ્રા આપણે જાણી ગયા છે, 16મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું છે કે તમો ગુણ છે. એટલે કે થોડું ઘણું આપણે પેટને ખાલી રાખવું જોઈએ, તો જેથી કરીને આપણે હંમેશા એનર્જેટિક આપણે રહીએ. અને લાસ્ટ જે આપણે આજકાલના યંગ જનરેશનને બધાને તો પર્ટિક્યુલરલી બહુ જ હેબિટ છે, તો આ ચીજ આપણે એ લોકોમાં હેબિટ આપણે હટાવવી જોઈએ કે ખાતી વખતે ટીવી, મોબાઈલ, બુક્સ, મેગેઝિન, આ તે બધી ચીજ છે ને એવોઇડ કરવી જોઈએ. કારણ કે અન્ન જે છે ને એ આપણે બહુ પવિત્ર ચીજ છે. આપણે એને બહુ રિસ્પેક્ટફુલી ખાવું જોઈએ. આપણે ખાવા ઉપર બેસીએ ત્યારે સૌપ્રથમ પહેલા આપણે પ્રાર્થના કરવી જોઈએ, ભગવાનને યાદ કરવા જોઈએ, એને થેન્ક્સ કહેવું જોઈએ, અને પછી આપણે ખાવાની શરૂઆત કરવી જોઈએ. અને ખાવાની બી સાથે સાથે આપણે આ બધી ચીજને આપણે એવોઇડ કરવી જોઈએ. કારણ કે એ પણ એક અન્ન છે, એ પણ એક તો પેલા જીવિત છે ને, એમાં પણ તો જાન હતી જ આપણે, અને એને આપણે ગ્રહણ કરીએ છીએ, તો એને પણ આપણે રિસ્પેક્ટ આપીને આપણે ખાવું જોઈએ. આજે તમે વિચારો, કોઈ તમારી સામે માણસ આવ્યું હોય અને એને આપણે એ વાત કરતું હોય આપણી સામે, આપણે મોબાઈલમાં હા શું કે સામ કરીને આપણે વાત કરીએ, સામેવાળા માણસને કેવું ઇન્સલ્ટિંગ લાગે. આપણે પણ જયારે ખોરાક લઈએ છીએ ને આપણે એવી રીતે વાત કરતા હોય, મોબાઈલ ને બધું રાખીએ, ટીવી સામે રાખીએ, તો એ પણ એક જાતનું આપણે ઇન્સલ્ટ કર્યું કહેવાય આપણે અન્નનું. તો આવી રીતે આપણે ન કરવું જોઈએ. અને પર્ટિક્યુલર આપણા યંગ જનરેશનમાં આ બધી હેબિટ આપણે હટાવવાની કોશિશ કરવી જોઈએ આપણે. હવે પછી આવે છે કે ભાઈ આપણે ફોલ્સ અને ટેમ્પરરી બ્યુટી એટ્રેક્શન, એટલે કે આ દુનિયામાં જેટલા બધા આપણે એટ્રેક્શન્સ છે, મોહ માયા જે છે, એ બધું આપણે એના ઉપર આપણે કાબુ મેળવવો જોઈએ. કારણ કે આપણી છે ને લાઈફ બહુ ટેમ્પરરી છે. આપણે બધી ચીજ મેળવી શકવાના નથી. એવું નથી કે હું આ માણસને મળી લઉં, ઓલાને મળી લઉં, આ જગ્યાએ વહી જાઉં, ઓલી જગ્યાએ વહી જાઉં, આ ચીજ મેળવી લઉં, ઓલી ચીજ મેળવી લઉં. બધું ચીજ થવાની છે જ નહીં. કંઈક ને કંઈક તો છૂટી જ જવાનું છે. અને રાધર કહી શકીએ કે ઘણું બધું છૂટવાનું છે. આપણે આપણી ટેમ્પરરી લાઈફમાં થોડું ઘણું જ આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે આમાં છે ને આપણને આપણી નાનકડી સ્ટોરી લઈએ. જેમ કે આપણે સૌપ્રથમ છે એક સરસ મજાનો હેન્ડસમ છોકરાનો ફોટો છે, એવી રીતે એક બ્યુટીફુલ છોકરીનો બી ફોટો છે. માની લો આપણે એક છોકરો છોકરીને પ્રપોઝ કરે છે. કારણ કે આપણને શું છે, આપણને સૌથી વધારે આકર્ષણ હોય છે આપણને 4 કનું, એટલે કે આપણને કાયાનું આપણને આકર્ષણ હોય છે, અને આપણી પોતાની કામ અને કામિનીની એવી ઈચ્છા હોય છે, કંચન એટલે કે સોનું એટલે કે પૈસાનું આકર્ષણ હોય છે, અને લાસ્ટમાં કીર્તિ એટલે કે આપણે નામ, ફેમ, સ્ટેટસ ની બધું જોતું હોય છે કંઈક ને કંઈક. તો આપણે જે સૌથી પહેલી આપણે જે હોય છે કે ભાઈ આપણે કામ અથવા વાસ્તવની જે આપણને આકર્ષણ બધું હોય છે, એના બદલે આપણે એક સ્ટોરી લઈએ કે ભાઈ આવી રીતે એક છોકરો માની લો છોકરીને પ્રપોઝ કરે છે કે ભાઈ તું મને પરણીશ. હવે છોકરી ત્યારે હા પાડી દે છે કે ઠીક છે હું તને પરણીશ, પણ મને તું 21 દિવસનો ટાઈમ હો,
21 દિવસ પછી તું મારી પાસે આવજે અને એ પ્રમાણે આપણે ત્યારે વિવાહ કરશું. છોકરો કહે છે કે કઈ નહીં, 21 દિવસ તો કોઈ મોટી વાત નથી, 21 દિવસ તો મને પણ મારી તૈયારી કરવામાં લાગી જશે. હવે આ છોકરી શું કરે છે, 21 દિવસની અંદર 3 બાલટી લઈ આવે છે, મોટી મોટી બાલટી. અને 21 દિવસની અંદર પોતે જે કાંઈ પણ ખાઈ પીવે છે શરીરના નિર્વાહ માટે કંઈક ને કંઈક એવી ટેબ્લેટ ને બધું લે છે કે જેનાથી એને ઉલટી થઈ જાય ને બધું નીકળી જાય. હવે 3 બાલટીમાં શું ભેગું કરે છે, 21 દિવસમાં એને જેટલી ઉલટી થાય છે એ બધી ઉલટી બાલટીમાં ભરે છે. બીજી બાલટીમાં શું, પોતે જે મળ ત્યાગ કરે છે એ ભરે છે. ત્રીજી બાલટીમાં શું, તો કે જે મૂત્ર ત્યાગ કરે છે એ ભરે છે. એવી રીતે 3 બાલટીમાં રાખે છે અને 21 દિવસમાં જે કાંઈ પણ ખાય પીવે છે બધું ઉલટી વાળા કાઢી નાખે છે ને આવી રીતે આમ બધું કરી નાખે છે. 21 દિવસ પછી જયારે ઓલો છોકરો આવે છે તો એને પેલા તો ઓળખી જ નથી શકતો. એને પૂછ્યું કે અહીંયા સરસ મજાની બ્યુટીફુલ છોકરી હતી, એ ક્યાં છે? અને છોકરી જે થઈ ગઈ હતી ત્યારે એકદમ સુખ લકડી લાકડી એકદમ હાડ પિંજર જેવી છોકરી દેખાતી હતી. જે ત્યારે પેલા બ્યુટીફુલ છોકરી દેખાતી હતી એની બદલે એકદમ હાડ પિંજર જેવી છોકરી દેખાતી હતી. મોઢું ને બધું એકદમ ઓલું થઈ ગયું હતું. તો ઓલી છોકરી કહે છે કે ભાઈ હું જ છું, તે જ તો મને પ્રોમિસ આપી હતી કે 21 વર્ષ 21 દિવસ પછી આવીશ અને મારી સાથે લગ્ન કરીશ, તો ચાલ હું તારી સાથે લગ્ન કરવા રેડી છું. છોકરો તો માનવા જ રેડી નથી કે તું ઈ જ છો. હવે છોકરો કે છે ના ભાઈ મારે આવી રીતે આમ લગ્ન નથી કરવા. હવે એવી રીતે જો હોય તો આપણે જે આપણા શરીર, આપણને જે કાયા ને બધું જે છે એ આપણને જે આકર્ષણ જે છે એ બધું ખોટું આકર્ષણ છે. અલ્ટિમેટલી આ એક શરીર નાશવંત છે, એક જગ્યાએ એક ને એક દિવસ તો ખતમ થવાનું જ છે. અને આ જે શરીર છે શેનું શરીર? આપણા લોહી, માંસ, હાડકા એ બધાનો એક જાતનો પિંડ જ છે ને, આપણે એક જાતનો લોચો જ છે. હવે બધું જ જો એમાંથી નીકળી જાય તો શરીરમાં શું રહેવાનું છે? કઈ નથી રહેવાનું. હવે જો ત્યારે એ પ્રમાણે માણસ છોકરો જાણતો હોત અને સરસ રીતે એવી રીતે આકર્ષિત ન થયો હોત અને ઈ જો એને આત્માને જોઈ હોત એમાં, તો એ સમજી જાત કે ના ભાઈ આ તો આત્મા છે. હવે ત્યારે એ પણ છોકરીને કહી શકે કે બેટી છે 21 દિવસમાં તારું શરીર વહી ગયું તો 42 દિવસમાં આવી બી શકે. હું પણ તારી આત્મા ને તારે સાચો મને પ્રેમ છે. એટલે કે આવો કોઈ પ્રેમ છે ને આવો કોઈ સાચો પ્રેમ હોતો નથી. બધા મોહ માયા ને આવા આકર્ષણો આપણને ખાલી હોય છે અને બધા ટેમ્પરરી હોય છે. એવી જ રીતે આપણે જે અહીંયા જગ્યાનું બી લઈ લઈએ, પેલા એફિલ ટાવર જોવાનો શોખ હતો, પછી તાજમહલ પેલા એની પેલાનો શોખ હતો, હવે આજની તારીખમાં જેમ કે બુર્જ ખલીફાની બધું જોવાનો શોખ થઈ ગયો છે. તો હવે આવા નવા નવા આકર્ષણ તો કંઈક ને કંઈક આવવાના જ છે ને જવાના જ છે. એનાથી આપણને કોઈથી આપણને સંતોષ નથી થવાનો. અને એનાથી પણ ઉપર લઈ લઈએ તો આજની તારીખમાં જે આ બધા ગેજેટ્સ, મોબાઈલ ને આ ને તે ને લેપટોપ ની બધું, આ બધા આકર્ષણો ટેમ્પરરી છે. આપણને કોઈ દિવસ આપણને સંતોષી આપવાના નથી, તૃપ્તિ કરવાના જ નથી. એટલે કે આ બધાથી આપણે છે ને થોડું દૂર રહેવું જોઈએ. એનાથી આવા ખોટે ખોટા આકર્ષિત ન થવા જોઈએ. હજી નવો મોબાઈલ માર્કેટમાં લોન્ચ નથી થયો ત્યાં તો આપણે એના ઉપર સ્ટડી કરવા માંડીએ, એના ફીચર્સ જાણવા માંડીએ અને ક્યારે તક ગોતીએ કે ભાઈ જૂનો મોબાઈલ કાઢું અને નવો મોબાઈલ લઉં. અરે ભાઈ આવા મોબાઈલ આવવાના છે ને જવાના છે. અત્યારે જે મોબાઈલ થી ચાલે છે ચલાવીએ, જે દિવસે મને કામ આપવાનું બંધ કરશે એ દિવસે હું વિચારીશ કે ભાઈ મારે હવે કયો મોબાઈલ લેવો અને મારું બજેટ શું છે ને બધું. પણ આ તો ના, આવા બધા આકર્ષણો પાછળ જ આપણે આપણી જિંદગી કાઢી નાખીએ છીએ. અને ડેફિનેટલી જે લાઈફ ટેમ્પરરી છે તો આ બધી માટે આપણે એના પ્રત્યે કોઈ આવા આકર્ષણનો બને ત્યાં સુધી આપણે કંટ્રોલ કરવા જોઈએ. અને જો એ કંટ્રોલ કરી લઈએ આપણે આ બધા ખોટે ખોટા નિર્જીવ ચીજ વસ્તુઓ માટે, સજીવ વસ્તુઓ માટે પણ એક દાખલા રીતે આપણે સમજી ગયા કે ભાઈ શરીર પણ એક જાતનું ખોટું છે આપણે, પણ ડેફિનેટલી નિર્જીવ ચીજ વસ્તુઓ માટે તો આપણે પહેલેથી જ આપણા આકર્ષણો બધા આપણે છોડી દેવા જોઈએ. હવે પછી આપણે જોઈએ 5મી ચીજ એટેચમેન્ટ. અને આ ચીજ આપણે કન્ટિન્યુ આપણે કરી શકીએ છીએ આપણે આપણા લાઈફમાં રિલેશન માટે. હવે આમાં 2 ટાઈપના ફોટા છે. સૌથી પહેલા આપણે આને લઈએ. આપણે જે આજ શું છે કે ભાઈ આપણે જે કોઈ મોલમાં કે એમાં જઈએ તો તરત મજાની પહેલા જે એન્ટર થઈએ ન થઈએ ત્યાં આપણને ટ્રોલી આપણનું સ્વાગત કરવા માટે રેડી હોય. એટલે કે આપણે ટ્રોલી ઉપાડી લઈએ. હવે આપણે આટલી ટ્રોલી આખી ભરાઈ જાય ને ત્યાં સુધી માણસો ઘણીવાર શોપિંગ કરતા હોય છે. અને જે પ્રમાણે આજે બધી પ્રલોભન વાળી ઓફરો આવે છે, બાય 2 ગેટ 3, બાય 1 ગેટ 1 ફ્રી, બાય 1 આટલું % ડિસ્કાઉન્ટ, ઓલું % ડિસ્કાઉન્ટ, આટલા રૂપિયાથી બિલ બને તો આટલા પોઈન્ટ મળશે ને આ પોઈન્ટ મળશે ને આ ને તે, કેટલી બધા પ્રલોભનો એ લોકો આપણને આપે છે. આપણે છે ને હંમેશા પહેલા આપણે જોવું જોઈએ આપણે કોઈ પણ ચીજ ખરીદતા પહેલા આ ચીજ મને જોવે છે કે નહીં. આપણે એને 3 ચીજમાં ક્લાસિફાય કરવું જોઈએ કે ભાઈ મારી નેસેસિટી છે, કમ્ફર્ટ છે કે લક્ઝરી છે. લક્ઝરી ચીજને તો બને ત્યાં સુધી આઉટ કરી દેવી જોઈએ. કમ્ફર્ટને બી આપણે થોડી ઘણી પહેલા સેકન્ડ થોટ આપવો જોઈએ. અને નેસેસિટી વાળી ચીજમાં બી છે ને હું આપને કહીશ કે ભાઈ એના માટે બી આપણે 2 વાર વિચારવું જોઈએ. માની લો આપણે વિચારીએ છીએ કે ભાઈ આ ચીજ આ મને જરૂરિયાત છે, તો તરત બીજો પ્રશ્ન આપણા મનમાં આવવો જોઈએ કે જરૂરિયાત છે તો અત્યારે મારી પાસે નથી તો એના વગરથી હું કેવી શેનાથી ચલાવું છું?
કે માની લો એક્સ જે નથી એની બદલે આપણે વાય થી આપણે થોડું ઘણું કામ ચલાવીએ છીએ, તો તરત પાછો ત્રીજો પ્રશ્ન આવવો જોઈએ કે માની લો હું એક્સ ચીજ નહીં લાવું તો વાય ચીજ મને પૂરેપૂરી કમ્પ્લીટ મારી જરૂરિયાત પૂરી પાડી શકશે અથવા અમને ચાલશે? તો આ ત્રણ પ્રશ્નોના જ્યારે આપણી પાસે અનુકૂળ જવાબ આવી જાય ને ત્યારે જ જઈને છે ને આપણે એ ચીજ ખરીદવા ઉપર નિર્ણય કરવો જોઈએ. આપણને 3 ચીજમાંથી જો આપણને અનુકૂળ જવાબ ન મળે ને તો આપણને આપણી પાસે ઓપ્શન છે, ઠીક છે ચાલ્યું જશે, ઓકે ચાલુ નથી લેવી. હવે જ્યારે જરૂરિયાતની ચીજો બી આપણે થોડી ઘણી આવી રીતે એવોઇડ કરી શકીએ આપણે, તો બી આપણી પાસે ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. કે છે ને કે સુખી થવા માટે જરૂરિયાત ઘટાડો, આ બધા પ્રમાણે આપણે નહીં કે ભાઈ આપણે જેમ અત્યારે કન્ઝ્યુમરિઝમ જેને આ ટર્મ આપેલો છે, આવી બધી ચીજ વસ્તુઓ ભરીને રાખવાની. તમે આના માટે તમને જે આપણે એક્ઝામ્પલ આપું છું, એકવાર તમે જ્યારે ફુરસદ મળે ને તમારો કબાટને છે ને ખાલી કરજો અને એમાંથી છે ને બધી ચીજ કપડા વસ્તુ આ બધાને છે ને અલગ અલગ પાડજો અને એમાંથી તમે એક લિસ્ટ બનાવજો કે ભાઈ આ કપડા મેં લીધું ત્યારે આટલા રૂપિયાનું હતું અને એ મેં કેટલી વાર પહેર્યું છે. આ ચીજ મેં લીધી ત્યારે આ પર્પઝ માટે લીધી હતી, તો પણ એ પર્પઝ માટે મેં વાપરી કે ન વાપરી, અથવા તો વાપરી તો કેટલા દિવસ મેં વાપરી, પછી કેમ મેં એને મૂકી દીધી. એક વાર તમે આખું લિસ્ટ બનાવજો અને પછી તમે જોજો તમે ઉમેરો કરજો કેટલા રૂપિયા તમે વાપરી નાખ્યા, ત્યારે તમને થશે આ બધું શું કહ્યું, કઈ મતલબ નતું. એના બદલે એમ આપણે બીજું કઈ કર્યું હોત તો બી થઈ જાય સરસ મજાનું. મેં એમાં ટાઈમ બી બગાડ્યો, પૈસા બી બગાડ્યા અને તેમ છતાં બી આજે તો ખાલી એક કબાટમાં મારે જેને કે ને ક્લટરની જેમ એકદમ એક્સ્ટ્રા ચીજની જેમ પડેલી છે એવી રીતે. તો એ જ ચીજ હવે આપણે કન્ટિન્યુ બી કરી શકીએ આપણા રિલેશન માટે બી. આપણે છે ને આપણા લાઈફમાં એવા બધા રિલેશન્સ હોય છે કે રિલેશન્સ એક રિલેશન તૂટ્યું એટલે તરત આપણે ઘણા લોકો એકદમ એક્સ્ટ્રીમ કેસમાં વયા જાય, ડિપ્રેશનમાં વયા જાય, ઘણા લોકો આત્મહત્યા સુધી લેવલમાં પહોંચી જાય છે. તો આટલા મોટા છે ને એટેચમેન્ટ કેળવવાની એવી કોઈ જરૂર છે નહીં આપણે. હા, એફેક્શન કેળવવાનું, લાગણી કેળવવાની, પ્રેમ કેળવવાનો, પણ એટલું બધું એટેચમેન્ટ નહીં કેળવવાનું કે ભાઈ આપણી લાઈફને આપણે નષ્ટ કરી દઈએ, એમાં આપણી લાઈફને આપણે ધનોત કરી નાખીએ. એટલું બધું એટેચમેન્ટ કેળવવાની કોઈ જરૂર નથી. એક રિલેશન તૂટ્યું તો તૂટ્યું, ભાઈ ઠીક છે ચાલો, જ્યાં સુધી લેણા દેવી હતી ત્યાં સુધી હતી. અને પર્ટિક્યુલરલી કોઈ પાત્ર માટે બી આવું કોઈ થાય ને તો એના માટે બી આપણે પાછળ ન પડવું જોઈએ. નોર્મલી એક ખાસ કહેવત છે, જેમ અહીંયા ફોટો આપેલો છે એ રીતે યાદ આવે છે કે ભાઈ છોકરી અને બસ માટે કોઈ દી આપણે પાછળ ન પડવું જોઈએ, કારણ કે પાછળ બીજી આવતી જ હોય હંમેશા. એવી જ રીતે લાઈફમાં બી શું છે, કોઈ બી રિલેશન આપણા તૂટી જાય, ઠીક છે જ્યાં સુધી લેણા દેવી હતી ઠીક છે, બાકી હવે છોડી દો, પતી ગયું. એવી રીતે આપણા રિલેશનમાં ઇવન આપણા દીકરા દીકરી કે એના વહુ એના પૌત્ર પૌત્રી પ્રત્યે બી આટલું બધું એટેચમેન્ટ આપણે બાંધી લઈએ છીએ ને કે એ આપણને દુઃખનું કારણ બને છે. અને એ જ આપણને છે ને સૌથી વધારે આપણું મનને વ્યથિત કરે છે. એટલું બધું એટેચમેન્ટ કેળવવાની જરૂર નથી. પ્રેમ અને લાગણી રાખો, જ્યાં સુધી થાય બધું બરાબર છે. જ્યારે દીકરા દીકરી છોડીને જાય, પોતાનો અલગ સંસાર માંડે, ઓકે ભાઈ બેટા તું સુખી થા, આપણે બસ આશીર્વાદ આપવાના. કેમ નહીં કે ભાઈ દીકરો આવે, એની વહુ આવે, મારી આવીને સેવા કરે, પૌત્ર પૌત્રી સાથે રહે, એવું બધું એટલું બધું લાંબુ એટેચમેન્ટ કેળવવાની જરૂર નથી. સાથે હોય તો ઠીક છે, ન થાય તો બસ ઓકે બરોબર. આ રીતે આપણે જો નોર્મલી લઈએ આપણી લાઈફમાં તો બી આપણને ઘણું ખરું આપણું ઈઝી થઈ જાય છે. પછી આ ચીજ આપણે કન્ટિન્યુએશનમાં છે કે લાઈફ ઇઝ સિમ્પલ, કે ભાઈ લાઈફ આપણે બહુ સિમ્પલ છે બટ વી મેક ઇટ કોમ્પ્લિકેટેડ, આપણે એને પોતે અઘરી બનાવીએ છીએ. તો હવે જેમ કે સૌ પ્રથમ આવે છે કે ભાઈ આપણે એક આમાં બી એક નાનકડી સ્ટોરી લઈએ. એક નાનકડો મજાનો સરસ મજાનો છોકરો હતો, જે નાનપણથી સરસ મજાના એવા કુટુંબમાં જન્મ થયો હતો, જે સર્વગુણ સંપન્ન એટલે કે સારી એવી ભક્તિ માર્ગમાં ને બધામાં હતા, બધું જ્ઞાન ને બધું હતું. હવે નાનપણથી જેમ પ્રહલાદ મહારાજ અને આપણે ધ્રુવ મહારાજની સ્ટોરી સાંભળી ગયા છે, નાનપણથી ભક્તિમાં ને એમાં ઇન્વોલ્વ હતો. હવે એ ભક્તિમાં ને એમાં ઇન્વોલ્વ હતો, માળા ને બધું જપતો હતો, બરાબર કરતો હતો. તો એક ક્યાંકથી ખૂણા ખાચરામાંથી છે ને ઓલામાંથી એક ઉંદરડો આવી જાય છે રૂમમાં. હવે ઉંદરડો આવીને એને પજવવા માંડે છે. ઉંદરડો તો આપણે જાણીએ છીએ કે એને પકડવો બી કેટલો મુશ્કેલ હોય છે. અને આને માળા જપવામાં ને બધામાં બહુ તકલીફ આપે છે. આ વિચારે છે કે આનું શું કરવું, તો કોઈ એને કહે છે કે તો એક બિલાડી લઈ આવો. બિલાડી લઈ આવે છે એટલે એ ઉંદરડાને ખાધી જાય છે. હવે બિલાડી તો લઈ આવે છે, ચાલો ઉંદરડાનો પ્રોબ્લેમ સોલ્વ થયો. પણ હવે બિલાડીનું દૂધ જોવે છે, દૂધ પીવડાવવા માટે શું કરે, તો કોઈ એને કહે છે કે ભાઈ કામ કર, તું ગાય પાડી લે. ગાય પાડી લેશે અને દૂધ મળી જશે અને દૂધ તું બિલાડીને પીવડાવશે એટલે એનું ચાલશે ને, દૂધ તું વેચીને તારો બી થોડો ઘણો ગુજરાન ને બધું ચાલ્યું જશે. ચાલો ગાયને પાડી લીધી, ગાય બી લઈ આવ્યા. હવે ગાય આવ્યું એટલે કે છાણા આ તે બધું ગાયને ધોવાની, દૂધ કાઢવાનું, બિલાડીને દૂધ પીવડાવવું, આ બધું સાફ સફાઈ કરવાની, બધું કરે કોણ? એટલે કોઈ એને કીધું કે તું એક કામ કર, લગ્ન કરી. એટલે હવે ભાઈ સાહેબે લગ્ન કરી દીધા અને લગ્ન કર્યા પછી આગળની સ્ટોરી આ બધા જાણો છો. એટલે કે આવી જ રીતે આપણે આપણી લાઈફને છે ને કોમ્પ્લિકેટેડ બનાવીએ છીએ.
એક છે નાની નાની ચીજથી આપણે શરૂઆત કરીએ છીએ અને એના વાંહે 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 આપણે કેટલી બધી ચીજો આપણે ઉમેરતા જઈએ છીએ, રિલેશન ઉમેરતા જઈએ છીએ, આપણા બધા શોખો ઉમેરતા જઈએ છીએ અને એ પ્રમાણે આપણે કન્ટિન્યુઅસ ચાલતું હોય છે. હવે એની બદલે જો આપણે માની લો આપણે એકલા હોઈએ અને સરસ રીતે તેમ હોઈએ, આનો મતલબ એમ નથી કે આપણે વિવાહ ને બધું નહીં કરવાનું, પણ બને ત્યાં સુધી આપણે આપણું એકલું આપણો રસ્તો ગોતવાનો છે. એટલે કે શું છે, મેક લોનલીનેસ યોર બેસ્ટ ફ્રેન્ડ વેન યુ આર અલોન. એટલે કે જ્યારે આપણે આવી રીતે આપણે એકલા હોઈએ ત્યારે એમ નહીં સમજવાનું કે ભાઈ હું તો એકલો છું, આપણે એકલામાં બીજા ઓલા બધા વિચારો અને બધું કરવાનું. પણ આવી કંઈક ને કંઈક એવી આપણે હોબી કેળવી લેવાની સૌથી સારી છે કે ભાઈ માળા કરવાની, કંઈક એવા આપણે જ્ઞાન મેળવવાની કોશિશ કરવાની. જેમ અત્યારે આપણે ઓનલાઈન કોર્સ ને બધા આપણે કરી રહ્યા છીએ, એવી રીતે કોઈ કોર્સ એટેન્ડ કરવાના કે અલગ અલગ પ્રવૃત્તિમાં જોડાવાનું, એવી રીતે આપણે કરી શકીએ છીએ. કારણ કે આમાં શું છે, લોનલીનેસ અને એલોન એ બે વર્ડમાં છે ને ઘણો મોટો તફાવત છે. લોનલીનેસ એટલે કે એકલતા આપણે, અને એલોન એટલે કે એલોનમાં શું છે, એ છે અને લોન છે. એટલે કે એ એટલે કે ઈ કોણ છે, એ એટલે કે આપણે પોતે આપણું સ્વ છે. આપણું સ્વ કોણ છે, તો કે આપણી આત્મા છે આપણે. એટલે કે આપણે અને લોન એટલે કે એકલતા, એટલે કે જ્યારે આપણે એકલા હોઈએ ત્યારે આપણે આપણા પોતાના સ્વ સાથે રહેવાનું છે, આપણે આત્માની સાથે રહેવાનું છે. હવે જ્યારે આપણી એકલતા અને જ્યારે આપણી આત્મા મળે ત્યારે પછી તો બે જણા મળી ગયા, એટલે કે કોઈ લોનલીનેસ તો આપણે કોઈ પ્રશ્ન જ નથી રહેતો. એટલે કે આ રીતે આપણે લોનલીનેસ અને એલોનને સરસ રીતે આપણે ડિફરન્શિએટ કરી શકીએ છીએ અને એનો પણ આપણે સદુપયોગ કરી શકીએ છીએ. કારણ કે ઈ ટાઈમ જે છે આપણે આપણી આત્માની સાથે રહી શકીએ છીએ અને આપણે આપણી પોતાની આત્મા અને આપણા સ્વને આપણે સમય આપવો જોઈએ. આપણે પછી આપણે જોઈએ કે સાતમું જે છે, આપણે એવોઇડ ડિસ્ટ્રેક્શન્સ. હવે આજની લાઈફમાં આપણે જોઈએ છીએ કે આજે બધા સોશિયલ મીડિયા ને બધું જે છે અને ટેકનોલોજી જે છે ઘણી બધી આપણને ફાયદાકારક બી થાય છે, પણ વધારે ખરે છે ને આપણે એનો દુરુપયોગ અથવા તો ખોટો ઉપયોગ કરીએ છીએ. જેમ કે આ ફેસબુક, ટ્વિટર, વોટ્સઅપ, આ બધું જે છે આપણે કેટલો બધો આપણો ટાઈમ એમાં બગાડીએ છીએ આપણે. તો આ બધો ટાઈમ આપણે એમાં નષ્ટ ન કરવો જોઈએ, કારણ કે એમાંથી અલ્ટિમેટલી શું છે, આપણને દુઃખનું જ કારણ બને છે. જેમ કે સૌથી પહેલા આપણે પેલા 3 બંદર હતા ને, કે ભાઈ ખોટું જોવું નહીં, ખોટું સાંભળવું નહીં અને ખોટું બોલવું નહીં. તો અહીંયા બોલવાની બદલે મેં તેને આપણે રીડિંગ તરીકે રિપ્લેસ કરી દીધું છે કે આપણે ખોટું જોવું નહીં, ખોટું સાંભળવું નહીં અને ખોટું કંઈ એવું વાંચવાનું નહીં. કારણ કે આપણે વોટ્સઅપમાં ને બધા એવા કન્ટિન્યુઅસ બધા મેસેજ આવતા હોય છે. કારણ કે આપણે જે બોલીએ છીએ એ બોલીએ છીએ શેમાંથી, આપણે કંઈક ને કંઈક કોઈ જગ્યાએથી આપણે જ્ઞાન મેળવેલું હોય, કોઈ જગ્યાએ આપણે જોયેલું હોય અથવા કોઈ જગ્યાએ વાંચેલું હોય, પછી જ આપણા આઉટપુટ તરીકે આપણે એને બહાર કાઢીએ છીએ ને બોલીએ છીએ. તો આવી જ રીતે જો કોઈ આપણે ઇનપુટ જ ન નાખ્યું હોય તો આપણું ઓટોમેટિકલી આપણે શાંત થઈ જઈએ, આપણને બોલવાનું આપણને એટલી જરૂર પડતી નથી આપણે. અને ડેફિનેટલી આપણે કે ગોસિપિંગ અને ક્રિટિસાઇઝિંગ, જ્યારે પણ આપણે જોઈએ કે બે માણસો મળે છે અથવા તો કે બે સ્ત્રીઓ મળે છે, હંમેશા જે પોતાના બેના રિલેટેડ જેટલી વાતો હોય ને, એટલે કામની જે વાતો હોય છે ને, એ તો 2-5 મિનિટની જ હોય છે. પછી તરત ને તરત વાતો ક્યાં પહોંચી જાય છે, ત્રીજા માણસ ઉપર, ત્રીજા વ્યક્તિ ઉપર. ઓલે આમ કર્યું, આ આમ કર્યું, ઓલી આમ નતું કરવું, આ આમ નતું કરવું, આલે આમ શું કામ કર્યું, ઓલે આમ શું કામ કર્યું, એ બધી ચીજ ઉપર આપણે થઈ જાય છે. અને લાસ્ટમાં પછી આપણે એવોઇડ એબીસી એટલે કે શું છે, આર્ગ્યુમેન્ટ, બ્લેમિંગ અને કમ્પ્લેનિંગ, આ બધી ચીજ પણ આપણે એવોઇડ કરવી જોઈએ. ભાઈ ઠીક છે, તો આપણે આર્ગ્યુમેન્ટ કરીને શું ફાયદો, તું આમ કહેશ ને, ઓકે બરાબર છે, તું સાચું, ચાલો. કોઈ આપણને બ્લેમ કરે તો બી આપણે એને થેન્ક્સ કહેવાનું કે ભાઈ ઠીક છે, ચાલો તને મારો દોષ લાગે છે ને, ચાલ ઓકે, ચાલ મારો દોષ માની લે, ઠીક છે. બસ આવી રીતે જ આપણે વાતને કટ ઓફ કરી દઈએ, પૂરી કરી દઈએ, તો પછી કોઈ આપણા વિવાદ ને બધું સર્જાય નહીં. કારણ કે બધું જે વિવાદ નહીં સર્જાય છે એ આપણા મનને વ્યથિત કરે છે, અને જેવું મન વ્યથિત થાય છે, માઇન્ડમાં બધા અલગ અલગ વિચારો ને બધું આવે છે એ પ્રમાણે. પછી આપણે આ છે હેબિટ્સ. અને હેબિટ માટે એટલે કે આદત માટે કહેવાય છે કે ભાઈ પહેલા આપણે આદતો કેળવીએ છીએ અને ત્યાર પછી આપણે આદત આપણને કેળવીએ છીએ. હવે અહીંયા જે આપણે 15 હેબિટનું જે લિસ્ટ બનાવેલું જે છે, અને આજે અહીંયા બધા પિક્ચર્સ આપેલા છે, આ તો બધી નોર્મલી આપણે કરતા જશું, બધું માનતા જશું આપણે. પણ જે આ 15 અહીંયા જે લિસ્ટ બનાવેલું છે, આ મેં જે સોર્સ છે એ આપણે ભગવદ ગીતામાંથી 4 જગ્યાએથી લીધેલો છે. સૌપ્રથમ બીજા અધ્યાયમાં જ્યારે સ્થિત પ્રજ્ઞ મનુષ્યના ભગવાન શ્રી કૃષ્ણ 15 જેવા લક્ષણ બતાવે છે એમાંથી. ત્યાર પછી આવે છે 12મો અધ્યાય ભક્તિ યોગમાં, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 21 લક્ષણ બતાવે છે કે ભાઈ મારો ભક્ત કેવો હોવો જોઈએ. ત્યાર પછી આવે છે 14મો અધ્યાય ગુણાત્રય વિભાગ યોગમાં, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 9 ગુણ બતાવે છે કે જે ગુણાતીત હોય છે, એટલે કે જેને ત્રણેય ગુણોને ઓળંગી લીધેલા
છે એને ઈ માણસ કેવી રીતેનું આચરણ હોય છે, કેવી રીતે ઈ પોતે વર્તે છે એની લાઈફમાં, એ 9 ગુણ હતા. ત્યાર પછી આપણે 16મા અધ્યાયમાં જે પહેલો, બીજો અને ત્રીજા શ્લોકમાં જે દૈવાસુર વિભાગ યોગ છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ ટોટલ 26 ગુણ વર્ણવે છે. તો આ બધું તમે એડ કરશો તો લગભગ તમારે 70 જેવા ગુણ બને છે એમાં. તો આને બધું સમરાઈઝ કરીને જે થોડું ઘણું કોમન ચીજ હતી એમાં થોડું ઘણું ઓપોઝિટ હતા કે આમ હોય તો આમ ન હોય, એટલે કે આપણે એક પોઝિટિવ ચીજ લેવાની અને આ ચીજ ઓટોમેટિકલી આપણે વહી જાય. એવું એક 15 ચીજનું લિસ્ટ બનાવેલું છે. આ લિસ્ટ આપણે આપણી હેબિટમાં કેળવી લઈએ તો પણ આપણને ઘણો ખરો આપણે મનને કંટ્રોલમાં કરી શકીએ. સૌપ્રથમ આપણે જસ્ટ આપણે શોર્ટમાં લઈ લઈએ. ટાઈમ થઈ ગયો છે આઈ થિંક. એનીવે 5-1 મિનિટ વધારે લઈશ કારણ કે 3 હેબિટ આમાંથી છે હજી. સૌપ્રથમ આપણે ગુડ બિહેવિયર, બધા સાથે સારું વર્તન રાખવાનું, મગજને શાંત રાખવાનું, ક્રોધ નહીં કરવાનું. આજે જ આપણને દીપ્તિ માતાજી આપણને ક્રોધ ઉપર સરસ મજાનો 63મો શ્લોક લીધો કે કેવું ધનોત પનોત આપણું થાય છે. તો ડેફિનેટલી આપણે ક્રોધ નહીં કરવાનો, મનને શાંત રાખવાનું. મેં શું છે આ લિસ્ટ બધું પોઝિટિવ સેન્સમાં બનાવેલું છે. નહીં કરવાનું એમ નથી લીધું, પણ શું કરવાનું એ. જેમ કે હું અહીંયા લખી શકતો હતો કે ભાઈ ગુસ્સો નહીં લાવવાનો, પણ એનું ઓપોઝિટ શું આપણે કુલ માઇન્ડ, કારણ કે પોઝિટિવ સેન્સમાં આપણે મેસેજ આપીએ તો વધારે સારું આપણને માઇન્ડને એટ્રેક્ટ કરે આપણે. એટલે કે આપણે શાંત રહેવાનું. પછી આપણે સારી કંપનીની બધાને આપણે એસોસિએશન કરવાનું. એના માટે આપણે આ ભક્તિ વિશા ગ્રુપને બધું બનેલું છે. જેમ અત્યારે રીટા માતાજી પ્રથમવાર જોડાણા તો એવી જ રીતે બી બધા ભક્તો એમાં જોડાઈ શકે છે. આપણે ડેફિનેટલી ટોક લેસ, એટલે કે ચૂપ રહેવાનું વધારે. જેમ આપણે ઓલીમાં જોયું કે ભાઈ આપણે બધું બોલીએ છીએ એના ઉપરથી આપણું બધું થાય છે, અને બોલવાની સાથે સાથે આપણે છે ને બીજા આજે બેનિફિટ થાય છે. સૌથી પ્રથમ આપણે જો જીભ ઉપર કંટ્રોલ મેળવી લઈએ તો આપણે હોજરી ઉપર બી કંટ્રોલ મેળવી શકીએ છીએ, કારણ કે જીભમાં આપણે 2 રીતે કંટ્રોલ મેળવી શકીએ, એક બોલવાથી અને બીજું ખાવાથી. આપણે ફૂડિંગ હેબિટ બી એમાં જો આપણે કંટ્રોલ કરી શકીએ તો આપણા બેલી ઉપર, એટલે કે એના ઉપર આપણે કંટ્રોલ કરી શકીએ. અને ત્રીજો અગત્યનો બેનિફિટ છે, જેવું આપણે ત્રણેય ચીજ આપણી એક લાઈનમાં આવેલી છે કે જીભ, બેલી અને પેટ અને નીચે આપણી જનેન્દ્રિય. એટલે કે જેવું આપણે એના ઉપર કંટ્રોલ મેળવી શકીએ છીએ જીભ ઉપર, ઓટોમેટિકલી બેની અને જનેન્દ્રિય ઉપર આપણો કંટ્રોલ આવી જાય છે. આ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ બેનિફિટ છે. એટલે કે બને ત્યાં સુધી આપણે ચૂપ રહેવું, સેટિસ્ફેક્શન, સંતોષકારક રહેવું. આપણે બહુ ઉપદ્રવ નહીં કરવાનો કે આ જોવે ઓલું જોવે, જે આપણે આગલી સ્લાઇડમાં બધું જોઈએ છીએ. સિમ્પ્લિસિટી, લાઈફને આપણે સિમ્પલ બનાવવાની છે. નોલેજ બાઉન્ડ, એટલે કંઈક ને ક્યાંકથી આપણને જ્ઞાન મેળવતો હોય એવા આપણે રસ્તા ગોતવાના છે. અને ફર્મનેસ, એટલે કે દ્રઢ નિશ્ચય. દ્રઢ નિશ્ચય આપણે કે શેના માટે, તો કે ભાઈ આપણે ભક્તિ માર્ગમાં આપણે આગળ વધવું છે. આપણે એક માળા કરતા હોઈએ તો 1 4 કરવાની છે, કાંઈ ન કરતા હોઈએ તો પણ આપણે 1 માળાથી શરૂઆત કરવાનું છે, એવો દ્રઢ નિશ્ચય લેવાનો છે અને એના ઉપર આપણે આગળ વધવાનું છે. સ્ટેબલ માઇન્ડ, એટલે આપણે બુદ્ધિને આપણે સ્થિર રાખવાની છે, ક્રોધિત નથી કરવાની. લવિંગ ઓલ ક્રિએચર, એટલે કે બધામાં આપણે સમત્વ ભાવ કેળવવાનો છે, બધામાં આપણે એક આત્માને જોવાની છે. અને ડિટેચમેન્ટ ફ્રોમ ધ મટીરિયલ થિંગ, પર્સન એન્ડ પ્લેસ, એટલે કે આ બધી ચીજોમાંથી આપણે આસ્તે આસ્તે આપણે આપણી ઇન્દ્રિયોને પાછી ખેંચવાની છે, વસ્તુઓમાંથી, માણસોમાંથી અને જગ્યાઓમાંથી. આના સિવાય બીજા કોઈ આપણને આકર્ષણ હોય નહીં. અને શેની સાથે આપણે એટેચ કરવાનું છે, આપણે તો કે આપણે એટેચ કરવાનું છે કે આપણે સ્વ સાથે, આપણી આત્મા સાથે અને આપણી ભક્તિ માર્ગના રસ્તા ઉપર. અને પેશન્સ, એટલે કે ધૈર્ય રાખવાનું છે. અને ફિયરલેસ, એટલે કે આપણે અભય આપણે બનવાનું છે. જે ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં પહેલા શ્લોકમાં પહેલો ગુણ વર્ણવે છે કે મારો જે ભક્ત હોય છે અથવા જે દૈવી ગુણ હોય છે એ નિર્ભય થઈ જાય છે. અને લાસ્ટમાં કેરિંગ અને ગિવિંગ, એટલે કે આપણે બધાની સાર સંભાળ બી લેવાની છે અને ગિવિંગમાં થોડું ઘણું આપણે ડોનેશન તરીકે બી આવે. જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા અધ્યાયમાં કહે છે કે યજ્ઞ, તપ અને દાન ક્યારેય છોડવાનો જોઈએ, એ એમાં આવી ગયું. તો આ રીતે 15 આપણે હેબિટ્સ બનાવેલી છે, જો આપણે કેળવીએ તો આપણને બહુ સરસ આપણને ફાયદો થાય છે. અને આપણે ડેફિનેટલી એસોસિએશન, એટલે કે સારા સંગતમાં આપણે રહેવું જોઈએ. જેમ કે છે ને લાઈક, એટલે કે આપણે આપણું જેવું નેચર હોય, આપણે સમૂહ એવો નેચર વાળો આપણને કોઈ મળી જાય તો આપણને બહુ ગમે. અને બીજું એક છે કે ભાઈ આપણે આજુબાજુમાં જેમ કે કોઈ 5-6 માણસ હોય, આપણે કેની સાથે આપણે એટેચ થયેલા છીએ એનું જો આપણે એવરેજ કાઢીએ તો એ આપણું પોતાનું કેરેક્ટર કેવું છે આપણને ખબર પડી જાય. અને આના માટે આપણે સરસ મજાનું છે કે ભાઈ આપણે આપણા ફેમિલી સાથે સરસ મજાનો આપણે ટાઈમ વાપરવો જોઈએ. સ્પેન્ડ ક્વોલિટી ટાઈમ વિથ ધ ફેમિલી, ફોર ધ ફેમિલી, ઓન ધ ફેમિલી. આપણે હવે આમાં એવું છે કે ભાઈ આપણે કંઈક સેટરડે સન્ડે તો ફેમિલી સાથે જ રહું છું, બીજું કંઈ કરતો જ નથી. આપણે કર્યું શું સેટરડે સન્ડે? મોબાઈલ, ટીવી, આજ બધું. તો એ ક્વોલિટી ટાઈમ નો થયો. આપણે આપણા છોકરાને પૂછ્યું બી નહીં કે ભાઈ આખા અઠવાડિયામાં તે શું પ્રગતિ કરી, તે શું નવું શીખવું, કે તને શું પ્રોબ્લેમ થયો. આપણે વાઈફને કંઈ જાણવાની કોશિશ ન કરી કે ભાઈ તારે બધાની સાથે શું પ્રમાણે વાતચીત છે, આ છે. તો એવી રીતે જો કરીએ તો એ ક્વોલિટી ટાઈમ નો થયો. ક્વોલિટી ટાઈમ મીન્સ આપણે સમજવાની કોશિશ કરવાની. અને હા, એ આપણે જ્યારે કરીએ ત્યારે પાછું એ બી ખ્યાલ રાખવાનું
કે ભાઈ આપણે જ્યારે એને સમજવાની કોશિશ કરીએ છીએ, વાતચીત કરીએ છીએ, ત્યારે પાછી કોઈ ત્રીજા માણસની વ્યક્તિની વાત નથી કરતા ને, અથવા તો એમાં નિંદા અને ક્રિટિસિઝમ ને એ બધું તો નથી ને, એમાં પંચાયત ને બધું નથી ને. આપણે એકબીજાને ઇન્ટરેસ્ટ સમજવાની કોશિશ કરવાની છે, નહીં કે કોઈ ત્રીજા વ્યક્તિ આપણે સાથે વાત લેવાની છે. તો આ રીતે આપણે ક્વોલિટી ટાઈમની ડેફિનેશનમાં આવી જાય છે. પછી આપણે ડેફિનેટલી આપણે સારું ખરાબ ને આ બધું જે હોય છે એ આપણે એક રીતે સમજવાનું છે કે ભાઈ જે કાંઈ પણ થાય છે ને એ બધું ભગવાનની ઈચ્છા પ્રમાણે થાય છે. જો આપણી ઈચ્છા પ્રમાણે થયું તો બરાબર છે, ન થયું તો એ ભગવાનની ઈચ્છા પ્રમાણે, અને એની ઈચ્છા પ્રમાણે થાય તો એ આપણા માટે ઉત્તમ છે એમ સમજવાનું, કારણ કે એનો જે પ્લાન હશે એ સરસ મજાનો પ્લાન બનેલો હશે. આપણે હંમેશા છે ને જજમેન્ટલ બની જાય છે, આ ખરાબ થયું, આમ નતું થવું જોઈએ, આ સાચું થયું, આ ખોટું થયું, આ ખરાબ થયું, આવી બધું માન્યતા નહીં કરવાની. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 5મો અધ્યાય આપણે જે કર્મ યોગમાં જોયો કે ભાઈ કર્મફળનો બી તિરસ્કાર નથી કરવાનો આપણને. એટલે કે આપણે પહેલા તો કર્મફળની ઈચ્છા ત્યાગ કરી દીધો, કંઈક ને કંઈક કર્મ ફળ આપણને મળે છે, તો એ ફળને બી આપણે તિરસ્કારની રીતે નહીં જોવાનું કે મેં તો આમ કર્યું હતું ને આમ કેમ થયું, મારે તો આમ એક્સપેક્ટ કર્યું હતું ને આમ કેમ થયું. એટલે આવો બધો તિરસ્કાર ભાવના નહીં લાવવાની. જે થયું બધું બરાબર થયું, જે થયું બધું સાચું થયું, અને જે થયું બધું સારું જ થયું. બસ એવી રીતે જો ભાવનાથી કેળવીએ તો આપણું મન ઘણું શાંત રહે આપણને. અને નોર્મલી આપણે જે જજમેન્ટલ બનીએ છીએ આપણે ન બનવી જોઈએ. અને આના માટે 3 ટિપ્સ છે આપણે, કે ભાઈ આપણે કોઈ આપણને આવીને કહે કે ભાઈ તમારી આ ભૂલ છે, સ્વીકારી લેવાનું, ધન્યવાદ કહેવાનું, હા ભાઈ મારી ભૂલ છે, ઓકે, મને કઈ બીજું કોઈ સૂચન હોય તો આપો હજી, એવી રીતે. પછી કોઈ આપણે ક્રિટિસિઝમ કરે, આપણને કોઈ આપણે ઓલું કે ને કે ભાઈ આ તમે ખોટું કર્યું, આમ ખોટું કર્યું, એના માટે બી આપણે ધન્યવાદ કહેવાનું. અને લાસ્ટમાં કોઈ આપણને આવીને કોઈ વખાણ બી કરે તો બી આપણે કહેવાનું ભગવાન શ્રી કૃષ્ણની કૃપા છે, આપણે તરત એને આપણે પાસ ઓન કરી દેવાનું અને આપણે અર્પણ કરી દેવાનું આપણે. તો આ રીતે આપણે ચાલીએ તો પણ આપણને ઘણો ફાયદો રહે, આપણા મનની ઘણી શાંતિ રહે આપણે. અને આ બધી ચીજ છે ને એપ્લાય કરવા જેવી છે, કારણ કે જેમ જેમ એપ્લાય કરશું ને એમ આપણને લાભ થતો મળશે. અને લાસ્ટ બટ નોટ ધ લિસ્ટ આપણે 11મી હેબિટ છે, આપણે 11મી આપણે જે ટેકનિક છે કે રીડિંગ, એટલે કે કંઈક ને કંઈક આપણે પુસ્તકની વાંચવાની એક હેબિટ પાડવી જોઈએ લાઈફમાં. અને એનો એક આપણે સરસ મજાનો દાખલો બી લઈ શકીએ છીએ, જેમ કે ભગવદ્ ગીતા. અને આ ચીજ કોઈ બી ચીજ આપણે વાંચીએ કે છે ને કે બુક્સ આર ધ બેસ્ટ કમ્પેનિયન, તો એના માટે બી 2-3 ટિપ્સ આપું આપણને કે એ રીતે જો આપણને વાંચીએ ને તો બહુ સરસ આપણને ફાયદો મળે. સૌપ્રથમ આપણે કોઈ બી બુક લઈએ તો આપણે માની લો કે દિવસના 10 પેજ આપણે વાંચવાનું નક્કી કર્યું, તો એ જ્યારે બુક માની લો 300 કે 450 પેજની હોય કે 200-300, તો સૌથી પ્રથમ જે દિવસે શરૂ કરીએ ને એ દિવસે પહેલા પાનેમાં ડેટ લખી લેવાની, આ દિવસે મેં શરૂ કરી. હવે એને 10 પેજના હિસાબે ડિવાઈડ કરી નાખો તો આપણું ટાર્ગેટ ડેટ આવી જાય કે આ દિવસે મારે ખતમ થવાની છે. તો લાસ્ટ પેજમાં જઈને એ ડેટ પણ મૂકી દેવાની કે આ દિવસે મારી બુક ખતમ થશે. બીજી એક ટીપ છે કે સાથે આપણે પેન્સિલ અથવા હાઇલાઇટર પેન જે બધી આજકાલ આવે છે એ લઈને બેસીએ, અને એમાં આપણે પેન્સિલથી અંડરલાઈન બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ હોય, અથવા જો આપણને ન સમજાણી હોય અથવા બહુ સરસ લાગી હોય એ બધી આપણે અંડરલાઈન અથવા હાઇલાઇટ કરીને કરીએ તો પણ પછી જ્યારે એ બુક આપણે પછી બીજી વાર વાંચીએ ને, એ મેઇન પોઈન્ટ વાંચીએ ને તો પણ આપણે ઘણું બધું આપણને એમાંથી રિકલેક્ટ થાય, ઓ હા આ લખ્યું તો આમ લખ્યું હતું, આ પણ આપણે એ રીતે કરી શકીએ છીએ. અને જ્યારે હોય ને એકલામાં ત્યારે બુક્સ લઈને જો બેસી જઈએ ને તો એનાથી સારું કોઈ આપણું કનેક્શન છે જ નહીં. આપણે આ રીતે જો આપણે હેબિટ કેળવીએ તો પણ આપણને મનનું ઘણી શાંતિ મળે. પણ આપણે નોર્મલી આજે આપણે આ બધું ગેજેટ ને બધું લઈને બેસી જઈએ છીએ, તો એ આપણે એવોઇડ કરવું જોઈએ. તો અહીં આપણે નોર્મલી 5-7 મિનિટ વધારે લીધી છે, કારણ કે થોડુંક એની ચાલો આપણી ફિઝિકલ ટેકનિક અહીંયા કમ્પ્લીટ થાય છે. તો આના ઉપરાંત બીજો કોઈને પ્રશ્ન હોય આપણે તો લઈ શકીએ છીએ. પછી આપણે મેન્ટલ ટેકનિક અને સ્પિરિચ્યુઅલ ટેકનિક આપણા એપિસોડમાં આપણે નેક્સ્ટ ક્લાસમાં કન્ટિન્યુ રાખશું આપણે. હરે કૃષ્ણ. કોઈને પ્રશ્ન કોઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી, હા પ્રભુજી, ખૂબ સરસ અને બહુ સારી રીતે એમ જે તમે નોલેજ આપી છે, બહુ સરસ, ખૂબ ઉપયોગી છે. આજ બહુ જરૂરી હતું અને અમે એની આશા ક્યારના સાંભળવા માટે બહુ મીન્સ સાંભળવા માટે બહુ પ્રયત્નશીલ હતા. બે ત્રણ લેક્ચર એટલે તમે કીધા હતા આજે આપશે, એટલે હું એની બહુ રાહ જોતો હતો. મેં કીધું સરસ, અને આજે બહુ મને આનંદ થયો છે. અને આગળનું આટલું સમજ્યું છે, હજુ આગળનો જે સ્ટેજ બધા સમજશું એટલે બહુ આનંદ થશે પ્રભુજી. તો હજી જોડાયેલા રહેજો. મેન્ટલ ટેકનિક બી હજી એટલી હેલ્પફુલ થશે આપણને, સ્પિરિચ્યુઅલ ટેકનિક બી એટલી હેલ્પફુલ થશે આપણને. હા પ્રભુજી, હા પ્રભુજી, થેન્ક યુ, ખૂબ ખૂબ આભાર પ્રભુજી.